ગુજરાતી વાનગી। આજની આપણી રેસીપી છે પાસ્તા। પાસ્તા બનાવવા માટે મેં અહીં પાસ્તા, ઝીણી સમારેલી ડુંગળી, ટામેટાં, ટોમેટો સોસ, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, ઇટાલિયન હર્બ્સ, આદુ અને લસણની પેસ્ટ તેમજ ઝીણા સમારેલા લીલા મરચાં અને જરૂરી મસાલા લઈ લીધા છે। તો ચાલો પાસ્તા બનાવવાની શરૂઆત કરીએ। સૌપ્રથમ પાણી ગરમ કરવા મૂકવાનું છે અને તેમાં મીઠું અને તેલ એડ કરી લઈશું। પાણી ઉકળે એટલે તેમાં પાસ્તા એડ કરવા। પાસ્તાને ચડતા 2 થી 3 મિનિટનો સમય લાગ્યો છે। હવે આપણે આ પાસ્તામાંથી પાણી દૂર કરીશું। પાસ્તામાં ઠંડુ પાણી એડ કરી દઈશું જેથી પાસ્તા એકબીજાને ચોંટે નહીં। સૌપ્રથમ 1 ચમચી જેટલું ઓઇલ લઈ લઈશું। ઓઇલ ગરમ થાય એટલે તેમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું। ડુંગળી ફ્રાય થઈ જાય એટલે તેમાં આપણે ટામેટાં એડ કરી લઈએ। આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું અને ઝીણા સમારેલા લીલા મરચાં પણ એડ કરી દેવા। તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈએ। અને 2 મિનિટ કૂક થવા માટે મૂકી રાખીશું। વેજીટેબલ સારી રીતે ચડી ગયા છે। હવે તેમાં ટોમેટો સોસ એડ કરી લઈએ। પાસ્તા મસાલા, જીરું પાવડર, હળદર અને કાશ્મીરી મરચું પણ એડ કરી લઈશું। હવે તેમાં પાસ્તા એડ કરીશું। સારી રીતે મિક્સ કરી લઈએ। ઉપરથી પાસ્તામાં ગ્રીન ચીલી પેસ્ટ, અડધી ચમચી જેટલું વિનેગર, અડધી ચમચી સોયા સોસ, ચીલી ફ્લેક્સ, ઇટાલિયન હર્બ્સ, ઓરેગાન એડ કરીને હવે સારી રીતે મિક્સ કરી લઈશું। પાસ્તા બનીને રેડી છે। હવે આપણે તેને સર્વ કરીશું।
તૈયાર થયેલા પાસ્તાને કોથમીર અને લીલા લસણથી ગાર્નિશ કરીશું. Thanks for watching my video. Thank you.